નમસ્તે મેડમ. નમસ્તે, શું તકલીફ છે? મેડમ ભાઈબંધના લગ્ન થયા પછી મેં કીધું છાતીમાં ને પેટમાં ને એવું બધું અહીંયા દુખ્યા કરે છે. તો મેડમ કંઈક દવા આપો ને તો મટી જાય. લગ્નમાં ગયો ને પછી જ આવું થઈ ગયું છે. એટલે તમે લગ્નમાં કઈ જમ્યું હતું? કાંઈ જમ્યું નથી મેડમ. મને મારા ભાઈબંધના લગ્ન થયા જોઈ ગયો ને પછીનું જ મને ગમતું નથી. છેટારાઈ અને વ્યવસ્થિત વાત કરો. મને લાગે છે કે તમારા ભાઈબંધના લગ્નના તમે ત્યાં કઈ એવું જમ્યા હતા કે જેના ના ના કારણે એને ઘરવાળી જોઈને પછી જ મને નથી ગમતું. એટલે તમને એક પ્રકારની ઈર્ષ્યા થઈ રહી છે. ના મેડમ મને એની ઘરવાળી બહુ ગમતી હતી. એવું મને કંઈક લગ્ન થાય એવું કરી દો તો દવા આપો ને કાંઈક લગ્ન થઈ જાય. અહીંયા હું બીમારી દૂર કરવાની દવા આપું છું, લગ્ન થઈ જાય એવી દવા હું નથી આપતી. મેડમ એમ કરો મને બધા લઈ જાય છે દવા. એને મને કીધું તમારું નામ કીધું કે જ્યાં તમે જાઓ તો તમારું લગ્ન થઈ જાય. લગ્ન થઈ જાય ને તો જ મને આ મટાય એમ છે. અહીંયા દુખે છે, અહીંયા છાતીમાં અહીંયા બધે. એનું કાંઈક કરો ને. તો હું તમને છાતીમાં દુખતું હોય કે પેટમાં દુખતું હોય એની દવા લખી આપું છું, બાકી હું લગ્ન કરવાની કોઈ દવા નથી આપતી. તમારા લગ્ન થઈ ગયા કે? મારા લગ્ન થઈ ગયા છે, 11 વર્ષ થઈ ગયા છે અને મારે 2 બાબા પણ છે. મેડમ કાંઈક મારું લગ્ન થાય એવું દવા આપો ને કાંઈક ગોઠવી દો ક્યાંક. એવું કામ હું અહીંયા નથી કરતી. અહીંયા હું દર્દીની સેવા કરવા બેઠી છું, કોઈના લગ્ન જોવણ કરવા નથી બેઠી. તો મેડમ મારે ક્યાં જવાનું લગ્ન કરવા હોય? લગ્ન કરવા હોય તો તમારા મા બાપ ને કયો, તમારા ઘરના ને કયો, તમારા સગા સંબંધી ને કયો. કેટલું ભણ્યા મેડમ? હું જેટલું ભણી હોય એટલું, પણ અત્યારે તમને દવા લખી આપું છું અને વ્યવસ્થિત ને શાંતિથી બેસો ને છેટા રહ્યો. તમારી બેન કુંવારા છે કે નહીં? મારા કોઈ પણ બેન કુંવારા નથી. મારે ડોક્ટર બનવું છે. આ તો ભણી લ્યો અને ડોક્ટર બની જાઓ. એસિડિટી થઈ ગઈ છે કે જેના કારણે તમને છાતીમાં ના મેં બોલી મારા ભાઈબંધ ને બાઈને જોઈને ત્યાર પછીનું જ મને એવું થઈ ગયું. એવું ન હોય. તમે છે ને તેલ વાળું તીખું કઈક ખાધું હશે ને એના કારણે તમને પેટમાં પણ દુખે છે, છાતીમાં બળતરા થાય છે. હું બાઈને જોઉં ત્યારે જ આવું થાય છે. તો તમને એક પ્રકારની ઈર્ષ્યા થાય છે. ઈર્ષ્યાની દવા એ મળતી નથી, પણ આ સામાન્ય મેં ટીકડી લખી દીધી છે, એ તમે સવાર સાંજ લેશો એટલે તમારી તબિયત સારી થઈ જશે. સારું હાલો મેડમ પાછો કાલે આવું.